आप जो रहा जो जी 24 कलाक हूं छू आपनी साथे मिहिर रावल। आज गुजरात विधानसभा की पेटा चूंटनी परिणाम जाहिर थशे। आ पेटा चूंटनी कांग्रेस छोड़ी भाजपा की चूंटनी लड़नारा पूर्व धारासभ्यों माटे परीक्षा समान छे। पक्ष बदलनाराओ सहित 81 उम्मीदवारों भावी ईवीएम में सील थयुं छे अने गणतरी मिनिटों में मतगणतरी हाथ धराशे। चूंटनी पंचे ईवीएम ने सील करी चुस्त सुरक्षा बंदोबस्त साथ स्ट्रॉंग रूम में मुक्या छे। भाजप कांग्रेसे तमाम बैठकों पर पोतानी जीतना दावा कर्या छे। धारी गढ़ा करजण अबड़ासा डांग कपराड़ा मोरबी और लींबड़ी बैठकों की पेटा चूंटनी परिणाम आज जाहिर थनारा परिणाम पर सौनी नजर छे। बन्ने पक्षोए आ बैठकों जीतवा माटे एडी चोटीनुं जोर लगाव्युं छे त्यारे भाजप कांग्रेसना 16 उम्मेदवारोनी शाख दाव पर लागी छे। आपने जणावी दीधी विधानसभानी 8 बैठकों पर थोड़ी वारमां ज मतगणतरी शुरू थशे अने गणतरीना तमाम समाचारों सौथी झड़पी सौथी सचोट जी 24 कलाक आपने दिवसभर बतावतुं रहेशे। कपराड़ा डांग अबड़ासा मोरबी गढ़ा करजण धारी और लींबड़ी आ 8 बैठकों पर पेटा चूंटनी परिणामों आज जाहिर थशे। आ 8 बैठकों में जे 5 बैठकों एवी छे कि जेना पर कांग्रेस छोड़ीने भाजप में आवेला ए पूर्व धारासभ्यो लड़ी रहा है भाजपनी टिकट पर। आ सिवाय जे अन्य बैठकों छे ते बैठकों पर नवा चेहरा ने स्थान आपवामां आव्युं छे कि जे गत चूंटनी नतो लड़्या। कपराड़ा पर जीतू चौधरी बाबू वर्ठा वच्चे जंग छे। अबड़ासामां प्रद्युम्नसिंह जाडेजा शांतिलाल सेंगाणी वच्चेनो जंग छे। गढ़ा में आत्माराम परमार मोहन सोलंकी वच्चेनो जंग तो धारी में जेवी काकड़िया ने सुरेश कोटड़िया वच्चेनो जंग। डांग में विजय पटेल सूर्यकांत गावित वच्चेनो जंग। मोरबी में ब्रिजेश मेरजा और जयंती पटेल वच्चेनो जंग। करजण बैठक पर अक्षय पटेल और किरीटसिंह जाडेजा वच्चेनो जंग तो लींबड़ी बैठक पर किरीटसिंह राणा और चेतन खाचर वच्चेनो जंग छे। आपने तमामे तमाम बैठक पर अपडेट आपता रहीशू और पेटा चूंटनी परिणाम आज जाहिर जाहिर थवानुं छे त्यारे मतदान केटलुं थयुं तेना पर पण एक नजर करी ले तो लींबड़ी में 58.01% मतदान थयुं छे। कपराड़ा बैठक पर 77.50% मतदान थयुं छे। डांग बैठक पर 75.01% मतदान थयुं छे। दक्षिण गुजरात की बंने बैठकों पर मतदान सौथी वधारे थयुं छे। सरेराश मतदान 8-8 बैठकों पर 60.75% थयुं छे। आ सिवाय अबड़ासा बैठक पर 61.82% मतदान थयुं छे। मोरबी पर 52.32% मतदान थयुं छे। गत मंगलवारे 3 तारीखे आ मतदान थयुं छे अने उम्मेदवारोनुं भावी ईवीएम में सील थयुं छे। धारी में 45.79% सौथी ओछुं। गढ़ा में 50.76% परिणाम। करजण बैठक पर 70.01% मतदान थयुं छे अने सरेराश 65% मतदान थयुं छे। तो 8-8 बैठकों पर अपडेट आपना सुधी सौथी झड़पी सौथी सचोट पहुंचाड़ता रहेशो। अमारा रिपोर्टर सतत आपना सुधी अपडेट पहुंचाड़वा माटे ग्राउंड जीरो पर उपस्थित छे। डांग बैठक थी चेतन पटेल जोड़ाया छे, साथे लींबड़ी बैठक थी अमित राजपूत जोड़ाया छे अने धारी बैठक थी गौरव जोड़ाया छे। सौथी पहला डांग बैठक की बात करीशु। चेतन, शू अत्यारे चितार देखाई रह्यो छे? मतगणतरी थोड़ा समय में शुरू थशे। जी चोक्कस थीमीर, राज्य ने 8 विधानसभा ने पेटा चूंटनी ने मतगणतरी प्रक्रिया टूंक समय में हाथ धरवा आवशे ते पहला हूँ आपने दृश्य बतावा मांगीश। खास करीने सरकारी विज्ञान कॉलेज में मतगणतरी ने प्रक्रिया टूंक समय में हाथ धरवा आवशे ते पहला तमाम जे कर्मचारी छे तेमने कोरोना नी जे गाइडलाइन छे ते गाइडलाइन ने अहीं पालन करवानुं रहेशे। आप सीधा दृश्य जोई शको छो, तमाम जे कर्मचारी छे ते कर्मचारीओनुं अहीं टेम्परेचर चेक करवामां आवी रह्युं छे, हाथ सेनेटाइज करवामां आवी रह्या छे अने त्यारबाद ज तेओने जे मतगणतरी जे रूम छे ते रूमनी अंदर मोकलवामां आवी रह्या छे। महत्वनी बात है कि 3 जेटली जे रूम है तेमा मतगणतरी प्रक्रिया हाथ धरवामां आवशे। 2 जेटली ईवीएम और 1 जे रूम है तेमा पोस्टल बेलेट थी गणतरी करवामां आवशे। आ साथोसाथ सीआईएसएफ और अन्य जे पोलिस कर्मीओ है ते अहीं चुस्त बंदोबस्त है। आई कार्ड विना कोईपण कर्मचारी ने अंदर प्रवेश आपवामां आवी नथी रह्यो। साथोसाथ जो बात करिए तो सीसीटीवी कैमरा पण अहीं लगाड़वामां आव्यो छे, तेनुं सीधुं जे मॉनिटरिंग है अलगथी रूम ऊभो करवामां आव्यो छे। जे चूंटणी अधिकारी है सतत तेना पर मॉनिटरिंग करी रह्या छे। त्यारे आपनी साथे सूरत जिल्ला जे डांगना जे प्रमुख छे ते आपनी साथे जोड़ाया छे, तेमनी साथे वातचीत करीए। जे आजे मतदानी प्रक्रिया हाथ धरवामां आवशे, शुं कहेशो? आजे 173 डांग विधानसभा नो मतगणतरी छे अने आजे अमारा उम्मीदवार श्री विजयभाई पटेल प्रचंड जंगी बहुमतीथी विजेता थईने एमना नाम पण विजयभाई छे, एमना नाम प्रमाणे अमे सार्थक ठरीशुं। अने गईकाले ज मने पण नवनियुक्त प्रमुख तरीके डांग जिल्लाना घोषणा करी छे
અને આજે અમારે આ ગણતરી પણ છે તો આજે ડબલ ખુશી સાથે અમે બહાર નીકળીશું અને ભગવો લહેરાવીશું અસ્તુ ભારત માતા કી જય કેટલી લીડથી જીતશો લીડનો અંદાજો અમારો 12-13 હજારની લીડનો અંદાજો છે હજુ સરપ્રાઈઝ છે વધુ મળી શકે એવી આશંકા છે जी आपे जे रीते जोयो ते रीते 12-13 हजार लीड थी भाजप जीतशे तेवी आशा व्यक्त करवामां आवी रही छे। जो के ते पहला तमाम प्रकारनी जे मत गणतरीनी जे प्रक्रिया छे तेने आखरी ओप अपाई चुक्यो छे। जी मीर बिल्कुल गौरव पासे जईए। धारी बैठक थी गौरव जोडायेला छे। डांग नो चितार मेळव्यो चेतन पासे थी। गौरव पासे सीधा जईए। गौरव, शुं बैठक पर हाल हिलचाल चाली रही छे? मतगणतरी थोड़ा ज समय में शुरू थशे। અમહીર હું તમને સીધા મતગણતરી કેન્દ્રના દ્રશ્ય બતાવવા માંગીશ, જ્યાં તમે જોઈ શકો છો કે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવે છે। કારણ કે જ્યારે પણ પેટા ચૂંટણી હોય ત્યારે દરેક ઉમેદવારને કોઈ પણ ચૂંટણીમાં સતત ભય રહેતો હોય છે કે તેમના જે ઈવીએમ છે તેની સાથે ક્યાંક ચીડા થઈ શકે છે, એવું ના થાય તે માટેનો ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ધારીમાં જે મતગણતરી યોજાવાની છે તે યોગી મહારાજ મહિલા કોલેજ ખાતે રાખવામાં આવ્યું છે। જે પણ કોઈ વ્યક્તિ આવે છે તેનું ચેકિંગ કર્યા બાદ તેમને અહીંયા પ્રવેશ આપવામાં આવે છે। थर्मल स्कैनर रखा है, उपरांत मेटल डिटेक्टर रखा है, जेना कारण कोईपण प्रतिबंधित वस्तु है त मतगणतरी केन्द्र पर लई ना जा सकाय। बैठक की बात करिए तो कुल 99,634 मत बैठक पर पड़ा है, कही सकते कि 2,17,595 में मात्र 99,000 एक लाख पूरत वोटिंग थूं नहीं। पुरुष मतदारों 57,248 लोग मत कर, સ્ત્રી મતદારોમાં 42,384 લોકોએ મત કર્યા અને બે અન્ય એટલે કે નાન્યતર જાતિના બે લોકોએ મતદાન કર્યું છે। બેઠકમાં અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું સમાંતર પરફોર્મન્સ રહેલું છે। ઘણીવાર ભારતીય જનતા પાર્ટી તો ઘણીવાર કોંગ્રેસ પાર્ટીથી વિજયી બની છે। છેલ્લે જેવી કાકડિયા અહીંયાથી રાજીનામું આપતા બેઠક ખાલી પડી અને તેના કારણે આ પેટાચૂંટણી યોજાઈ। બંને પક્ષ જીતનો દાવો કરી રહ્યા છે, જોવાનું છે કે કોણ કેવી રીતે કેટલા મતથી જીતે છે। લગભગ 12 જેટલા ટેબલ રાખવામાં આવશે ગણતરી માટે અને 29 જેટલા રાઉન્ડ થશે પોસ્ટલ બેલેટ બાદ ઈવીએમ મશીનથી ગણતરી થશે। ઈવીએમ મશીનથી ગણતરી થતી હોવાથી ખૂબ જ ટૂંક સમયમાં કહી શકાય કે લગભગ 11-12 વાગ્યાના સુમાણે કોણ ધારીનો નવો ધારાસભ્ય છે તે નક્કી થઈ જશે। મિહિર બિલકુલ ગૌરવ, જોડાયેલા રહેજો અમારી સાથે, આપની પાસેથી અપડેટ લેતા રહીશું। રવિ કરજણ બેઠકથી રવિ અગ્રવાલ પણ જોડાઈ ચૂક્યા છે। અમિત આપની પાસે આવું એ પહેલા રવિ પાસે જઈએ। રવિ, કરજણ બેઠક પર શું માહોલ દેખાઈ રહ્યો છે મતગણતરી થોડા જ સમયમાં? બિલકુલ મિહિર, વાત કરવામાં આવે તો થોડીક જ વારમાં હવે મતગણતરી શરૂ થઈ જશે। કરજણ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે મતગણતરી થશે। જે રીતના ચૂંટણી પંચે અહીંયા જે વ્યવસ્થા કરી છે એમએસ યુનિવર્સિટીના પોલિટેકનિક કોલેજ પર, તે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જોઈ શકો છો કે ત્યાંથી કોઈ પણ વ્યક્તિને જો અંદર એન્ટર થવું હોય તો તેને સંપૂર્ણ ચકાસણી તેની કરવામાં આવી રહી છે। પોલીસના જવાનો છે, સીઆઈએસએફના પણ અહીંયા જવાનો જોવા મળી રહ્યા છે। ખાસ કરીને જે એક સારી વ્યવસ્થા પ્રથમ વખત થઈ છે તે અત્યારે અહીંયા એક સ્ક્રીન લગાવવામાં આવી છે, જે સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે જે ઉમેદવારો છે 9 ઉમેદવાર તેમના ફોટો સાથે તેમના તમામ નામ લખવામાં આવ્યા છે અને જે રીતના કાઉન્ટિંગ થશે તે કાઉન્ટિંગ દરમિયાન કેટલા ઉમેદવારને કેટલા રાઉન્ડમાં મત મળે છે તે અહીંયા પરથી જ જાણી શકાશે। તે ઉપરાંત અહીંયા અંદર હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના જે પોલીસના જવાનો જે મેઇન જે કાઉન્ટિંગ સેન્ટર છે તેની અંદર જતા પહેલા અહીંયા બંદોબસ્તમાં બેઠા છે। મેટલ ડિટેક્ટર મશીન અહીંયા લગાવવામાં આવ્યું છે મિહિર, જે રીતના સીઆઈએસએફના જે પેરામિલિટરી ફોર્સના જવાનો પણ અંદર બંદોબસ્તમાં જોવા મળી રહ્યા છે। ખાસ કરીને જે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શાલિની અગ્રવાલ અહીંયા સેન્ટર પર આવી ચૂક્યા છે, અહીંયાના જે ઓબ્ઝર્વર છે તે પણ આવી ચૂક્યા છે, તે ઉપરાંત પોલીસના પણ જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અહીંયા બંદોબસ્તમાં જોવા મળી રહ્યા છે। આપણે માહિતી ખાતાના જે અધિકારી છે સુરેશ મિશ્રાજી તેમની સાથે વાત કરીશું, તેમને પૂછીશું મિશ્રાજી શું કહેશો, કયા પ્રકારની વ્યવસ્થા છે, કેટલીક વારમાં કાઉન્ટિંગ શરૂ થઈ જશે? વિધાનસભાની કરજણ બેઠકની પેટા ચૂંટણી માટે પોલીટેકનિક ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે। ભારતના ચૂંટણી પંચે નિર્ધારિત કર્યા પ્રમાણે સવારના 8 વાગે મતગણના શરૂ થશે। મતગણના માટે 2 ખંડ ઈવીએમ માટે રાખવામાં આવે છે। સોશિયલ ડિસ્ટન્સનું તમામ તબક્કે ખ્યાલ રાખવામાં આવે છે, કોવિડની જે ઔપચારિકતાઓ છે એ તમામ પ્રકારની નિભાવવામાં આવી રહી છે। એટલે ઈવીએમના જે 11 જે ઈવીએમના ટેબલ છે એમાં 1 ખંડમાં 7 અને 2 ખંડમાં 4 સોશિયલ ડિસ્ટન્સ બિલકુલ પડાય એ રીતની વ્યવસ્થા છે। બીજું કે એજન્ટોની જે બેઠક વ્યવસ્થા છે એમાં પણ આ વખતે એ રીતનું રાખવામાં આવ્યું છે।
કે ઈવીએમનું જે કાઉન્ટિંગનું જે ટેબલ છે એમાં પર એના પર જે કાઉન્ટિંગ યુનિટમાં જે ડિસ્પ્લે થશે ઉમેદવારવાર મત એ સીધું ઉમેદવાર એજન્ટોના દિશામાં જે ટીવી સ્ક્રીન રાખવામાં આવે છે એ સીધું એના પર ડિસ્પ્લે થઈ જશે. એટલે કેમેરા લગાવ્યા? હા, એવા કેમેરા લગાવ્યા છે. એક કાઉન્ટિંગ ટેબલ પર યુનિટ ફેસિંગ કેમેરો છે અને બીજો ત્યાં સ્ક્રીન છે. એટલે સ્ક્રીન પર બધાને દેખાશે, એ લોકોએ ક્યાંય આગા પાછા થવાની જરૂર નહીં પડે. બિલકુલ. તો મિહિર, જે રીતના સુરેશ મિશ્રા અધિકારી હતા કે જેમની સાથે વાતચીત થઈ, તેઓ કહી રહ્યા છે કે પ્રથમ વખત એવું ડિસિઝન લેવામાં આવ્યું છે કે જેમાં જે પણ જે એજન્ટો હોય છે ઉમેદવારના, તે એજન્ટો માટે તેમને ઈવીએમ સુધી જવાની જરૂર નહીં પડે. તેમના માટે એક ટેબલ ફાટવી દેવાયું છે, જે ઈવીએમ પાસે કેમેરો લગાવાયો છે અને જે એજન્ટો છે તેમના પાસે એક સ્ક્રીન મૂકવામાં આવી છે. એ કેમેરાનું સીધું લાઈવ રેકોર્ડિંગ એ સ્ક્રીનમાં થતું રહેશે અને તે લોકો જોઈ શકશે. અને કોવિડના તમામ નિયમોનું અહીંયા પાલન કરવામાં આવી રહ્યું છે. આરોગ્યની ટીમ મૂકવામાં આવી છે, તેઓ થર્મલ ગન મશીનથી લોકોનું ટેમ્પરેચર ચેક કરી રહ્યા છે, સોશિયલ ડિસ્ટન્સ માટે કુંડાળા દોર્યા છે. હવે 8 વાગ્યાના બિલકુલ ટકોરે જે 264 જેટલા બેલેટ પેપર છે તેની કાઉન્ટિંગ શરૂ થશે અને ત્યાર પછી 8:30ની આસપાસ જે એક બે રૂમમાં 11 ટેબલ પર 11 ઈવીએમની ગણતરી થશે. એમ 29 રાઉન્ડ ગણતરી થશે અને અંદાજિત 12 વાગ્યાની આસપાસ જે કરજણ બેઠકનું પરિણામ છે તે આવી જશે. કોંગ્રેસના ઉમેદવાર કિરીટસિંહ જાડેજા કાઉન્ટિંગ સેન્ટર પર આવી ચૂક્યા છે, પરંતુ ભાજપના ઉમેદવાર હજી સુધી નથી આવ્યા અને કોંગ્રેસના ઉમેદવારે જીતનો દાવો પણ કરી દીધો છે કે 15,000 મતથી તેઓ જીતી રહ્યા છે. ત્યારે 12 વાગે સ્પષ્ટ થઈ જશે કે શું કરજણ બેઠક કોંગ્રેસ જાળવી શકે છે કે પછી ભાજપ કોંગ્રેસ પાસે ત્યાં બેઠક આચકી લે છે. જી મિહિર, બિલકુલ બિલકુલ રવિ, અમારી સાથે જોડાયેલા રહેજો. જે કોઈ પણ દર્શક મિત્રો અત્યારે જોડાયા છે, સૌથી ઝડપી, સૌથી સઠીક અને સૌથી સચોટ પરિણામ આપના સુધી ઝી 24 કલાક પહોંચાડતું રહેશે અમારા તમામ રિપોર્ટર. આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર સતત આપના સુધી અપડેટ પહોંચાડી રહ્યા છે. અને આપની ટીવી સ્ક્રીન પર આપ જે ઉપર જોઈ રહ્યા છો તે ઉપર આપને ગુજરાતમાં 8 બેઠકોની પેટા ચૂંટણીના પરિણામોનો ટ્રેન્ડ જોવા મળશે. નીચે આપને બિહાર વિધાનસભાની બેઠકોનો પરિણામનો ટ્રેન્ડ પણ જોવા મળશે. સાથે જ સાઈડમાં જે આપ જોઈ શકો છો મતનો મહાસંગ્રામ, એ જગ્યા પર આપને કોણ જે કી ઉમેદવારો છે, જે મોટા ચહેરાઓ છે એ જીતે છે, તેમનો મતગણતરી, એ તમામ માહિતી આપના સુધી પહોંચાડ છે. અર્પણ પણ જોડાયેલા છે અબડાસા બેઠકથી. અર્પણ, શું વધુ વિગતો છે અને અર્પણ અત્યારે અબડાસા બેઠક પર કેવો માહોલ જોવા મળી રહ્યો છે? થોડા સમયમાં જ મતગણતરી શરૂ થશે. મિહિર, બિલકુલ 8 વાગ્યાના સુમારે જે મતગણતરી શરૂ થવાની છે, સૌથી પહેલાં સ્વાભાવિક છે કે પોસ્ટલ બેલેટ છે તેની ગણતરી શરૂ થશે અને તે બાદ ઈવીએમ ખોલવામાં આવશે. અહીંની જે ભૌગોલિક પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને મુખ્ય જે મતગણતરી ખંડ છે તેનાથી કહી શકાય કે 500 મીટર કરતાં પણ દૂર સુધીનું આ પાર્કિંગ છે, ત્યાં જ વાહનોને રોકી દેવામાં આવે છે અને અન્ય કોઈ પણ વાહનો તે બેરિકેડિંગથી આગળ જઈ શકતા નથી. એટલે મારી પાછળની જે ઇમારત છે તે મુખ્ય મતગણતરી કેન્દ્ર છે અને ત્યાં જ બહાર લોકોને રોકી દેવામાં આવે છે. જો અહીંની તૈયારીઓની વાત કરે તો સૌથી મહત્વની વાત જે કોરોના ગાઈડલાઈન છે તે સંબંધી આખી મતગણતરીની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મુખ્ય જે ઉમેદવારો છે કોંગ્રેસ અને ભાજપના જે પ્રદ્યુમનસિંહ જાડેજા છે અને કોંગ્રેસના જે શાંતિલાલ સેંગાણી છે, આ બંને વચ્ચે સીધો જંગ હતો. ગત વખતની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થયો હતો 9,746 વોટથી, પરંતુ આપણે જોયું તે પ્રમાણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને પ્રદ્યુમનસિંહ જાડેજા ભાજપમાં જોડાયા છે. એટલે હવે જોવાનું એ રહે છે કે જે 61.29% મતદાન થયું હતું તે કોની તરફેણમાં જાય છે, કારણ કે કોંગ્રેસે જે રીતે પ્રદ્યુમનસિંહની સામે આક્રમક પ્રચાર કર્યો હતો કે ગાંડો ચાલશે પરંતુ ગદ્દાર નહીં ચાલે. એટલે તમામે તમામ 8 બેઠક પર કોંગ્રેસના જે ઉમેદવારો હતા જે તે સમયે તેઓ ભાજપમાં આવ્યા છે અને ચૂંટણી લડી રહ્યા છે. એટલે પ્રજા શું વિચારીને મતદાન કરી રહી છે તે જોવું મહત્વનું રહેશે. એટલે 3 જુદા જુદા રૂમ છે, 14 જેટલા ટેબલ છે અને 46 કર્મચારીઓ છે કે જે આ મતગણતરી પ્રક્રિયા સાથે સંકળાયેલા છે. ટોટલ 30 જેટલા રાઉન્ડ આજની આ મતગણતરીમાં અબડાસા વિધાનસભા બેઠક માટેના છે. એટલે 8 વાગ્યાની જે મતગણતરી શરૂ થશે તો સંભાવના છે કે 12 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે આ બેઠક ઉપર કોણો વિજય થાય છે. બંને ઉમેદવારોએ પોતપોતાના દાવા કર્યા હતા. મતદાન સમયે પણ ઝી 24 કલાકે જે પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે વાત કરી તો તેનામાં પણ તેમણે પોતાનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તેમણે જે રાજીનામું આપ્યું છે પોતાના મતદારોને વિશ્વાસમાં લઈને આપ્યું હતું, એટલે મતદારો તેમને જ વોટ આપશે. મિહિર, બિલકુલ. અર્પણ, અમારી સાથે જોડાયેલા રહેજો. તો જે બેઠકો પરથી આપને સતત અપડેટ પહોંચાડી રહ્યા છે અમારા સતત રિપોર્ટર ગ્રાઉન્ડ ઝીરો પર છે. અને લીંબડીની જો વાત કરવામાં આવે તો લીંબડી વિધાનસભા પેટા ચૂંટણીની આજે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગરની એમપી શાહ આર્ટ્સ કોલેજમાં આ મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. 42 રાઉન્ડની મતગણતરી બાદ પરિણામો જાહેર થશે. મતગણતરી હોવાથી ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સ્ટ્રોંગ રૂમ પાસે પેરામિલિટરી ફોર્સ પણ તૈનાત છે.
लींबड़ी विधानसभा नी पेटा चूंटणी माटे मतगणतरी नी शुरुआत पूर्वे नी तैयारियों नी अमे वात करिए तो आप जोशो के अत्यारे जे आर्ट्स कॉलेज आवी छे एमपी शाह आर्ट्स कॉलेज नी अंदर जे पोलिंग एजेंट छे ते हवे काउंटिंग सेंटर नी अंदर जई रह्या छे तेमनी सघन सुरक्षा व्यवस्था हेठळ तेमनुं चेकिंग करवामां आवी रह्युं छे साथोसाथ आप जोशो के तमाम ना आई कार्ड जे छे चेक करवामां आवी रह्या छे आ विशेष प्रकारनी व्यवस्था जे रीते चूंटणी पंच तरफथी करवामां आवी छे ते मुजब अहींया चेकिंग करवामां आवी रह्युं छे पेरामिलिटरी फोर्सनी हूँ बात करूँ तो आप जोशो के अहींया पेरामिलिटरी फोर्सना जे जवानो छे ए पण अहींया तैनात छे अने 8 वाग्याथी मतगणतरी जे छे ए शुरू करवामां आवशे सघन सुरक्षा व्यवस्था छे बन्ने उम्मेदवार कांग्रेस अने भाजपना उम्मेदवार वच्चे टक्कर छे जोवानुं छे के कोण बाजी मारशे अने तैयारीओ जे छे ए चूंटणी पंच तरफथी जे करवामां आवी छे गणतरीने लईने ए तैयारीओ पूर्ण थई गई छे अने 8 वाग्यानी आसपास जे मतगणतरी छे ए शुरू करी देवामां आवशे कैमरा पर्सन विजय खटीकनी साथे अमित राजपूत जी मीडिया सुरेन्द्रनगर तो 8 बैठकों पर पेटा चूंटणीनो जंग आ 8 बैठकों कांग्रेसनी हती आ कांग्रेस शू बैठकों जाळवी शके छे केटली बैठकों जाळवी शके छे तेना पर सौ कोईनी नजर टकेली छे भाजप केटली बैठकों मेळवशे तेना पर पण सौ कोईनी नजर छे बन्ने पक्षो दावो करी रह्या छे के 8-8 बैठकों जीतशे परंतु कोण जीतशे ए सौथी झड़पी सौथी सचोट जी 24 कलाक आपने दर्शावशे रोकाई एक ब्रेक माटे आप जोता रहो जी 24 कलाक